લખીને રાખ એ તારો ફોન નહીં ઉપાડે. હું તને લખીને આપું એ મનાઈ કરી દેશે. તું લખીને રાખ એ ઊંઘતો હશે અને હું તને લખીને આપું કે એને બધી જ ખબર છે, બધું જ જાણે છે. તો રોજબરોજના જીવનમાં તમે આવા વાક્યો ચોક્કસથી વાપરતા હશો કે હું તને લખીને આપું, મારા શબ્દો યાદ રાખજે, તું લખી રાખ. આવા વાક્યોને ઇંગ્લિશમાં કઈ રીતે બોલવા? મિત્રો, આવા વાક્યો બોલવા માટે જે માળખું ઇંગ્લિશમાં તમારે વાપરવું પડે છે કે હું તને લખીને આપું, મારા શબ્દો યાદ રાખ, લખી રાખ. આપણે કહીશું માર્ક માય વર્ડ્સ. માર્ક માય વર્ડ્સ ઉચ્ચાર નીચે લખેલો છે. માર્ક કરવું એટલે નોંધી રાખ, નોંધી રાખ. માય વર્ડ્સ મારા શબ્દો. એના પછી તમારે સેન્ટેન્સ એટલે કે વાક્ય મૂકવાનું છે. તો ફરીથી એકવાર માર્ક માય વર્ડ્સ એ મૂક્યા પછી વાક્ય તમારે લખવાનું છે. એક વાક્ય તમને છેલ્લે હું હોમવર્ક આપીશ, તમારે કમેન્ટમાં ચોક્કસથી લખવાનું છે. પહેલું જે વાક્ય તમે જોઈ રહ્યા છો કે લખીને રાખ તે તારો ફોન નહીં ઉપાડે. લખીને રાખ એ તારો ફોન નહીં ઉપાડે. પહેલા મૂકવાનું છે માર્ક માય વર્ડ્સ. માર્ક માય વર્ડ્સ એ છોકરી એટલે શી મૂકીશું, તારો ફોન નહીં ઉપાડે. શી વિલ નોટ, ભવિષ્યની વાત છે. શી વિલ નોટ, ઉપાડવું એટલે પિક અપ. શી વિલ નોટ પિક અપ ધી ફોન. લખીને રાખ એ ફોન નહીં ઉપાડે. બોલો, માર્ક માય વર્ડ્સ શી વિલ નોટ પિક અપ ધી ફોન. પહેલું વાક્ય છે. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય છે લખી રાખ તે અત્યારે છે ને ઊંઘતો હશે. માર્ક માય વર્ડ્સ, પહેલા આટલું મૂકી દેવાનું છે. માર્ક માય વર્ડ્સ હી, હવે અત્યારે ઊંઘતો હશે, ઊંઘી રહ્યો હશે. આપણે મૂકીશું વુડ બી. અત્યારે ક્રિયા કરતો હશે, વુડ બી. માર્ક માય વર્ડ્સ હી વુડ બી સ્લીપિંગ. બોલો, માર્ક માય વર્ડ્સ હી વુડ બી સ્લીપિંગ. અત્યારે એ ઊંઘી રહ્યો હશે. નેક્સ્ટ વાક્ય છે લખીને રાખ તે આજે નહીં આવે. સૌથી પહેલા માર્ક માય વર્ડ્સ, તે એટલે છોકરો છે, હી વિલ નોટ, આવવું એટલે કમ અને ટુડે. તો શું બોલશો? માર્ક માય વર્ડ્સ હી વિલ નોટ કમ ટુડે. માર્ક માય વર્ડ્સ હી વિલ નોટ કમ ટુડે. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય છે લખીને રાખ એને બધી જ ખબર છે, બધું જ જાણે છે. માર્ક માય વર્ડ્સ, એને એટલે કે હી, હવે બધું જ જાણે છે. નો ક્રિયાપદ આવશે અને જોડે એસ લાગશે, સાદો વર્તમાન કાળ છે. માર્ક માય વર્ડ્સ હી નોઝ, બધું જ એટલે એવરીથિંગ. માર્ક માય વર્ડ્સ ઉચ્ચાર નીચે આપેલો છે, હી નોઝ એવરીથિંગ. બોલો, માર્ક માય વર્ડ્સ હી નોઝ એવરીથિંગ, એને બધી જ ખબર છે. ના ખબર હોય તો લખી રાખ એને કશી જ ખબર નથી. માર્ક માય વર્ડ્સ હી નોઝ નથિંગ. નથિંગ એટલે કશું જ નહીં. માર્ક માય વર્ડ્સ હી નોઝ નથિંગ, એને કશી જ ખબર નથી. તમારે એવું પણ કહી શકાય કે લખી રાખ એને કશી જ ગતાગમ નથી પડતી. આમાં માર્ક માય વર્ડ્સ, માર્ક માય વર્ડ્સ હી હેઝ નો આઈડિયા. માર્ક માય વર્ડ્સ હી હેઝ નો આઈડિયા, એને કોઈ પણ વસ્તુનો આઈડિયા નથી, એને ગતાગમ આમાં કશી જ નથી પડતી. માર્ક માય વર્ડ્સ હી હેઝ નો આઈડિયા. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય છે લખી રાખ તે એની વર્ષગાંઠ ભૂલી જશે. માર્ક માય વર્ડ્સ, હવે તે એટલે આપણે મૂકીશું હી. હવે હી વિલ, ભવિષ્યની વાત છે, હી વિલ, હવે ભૂલી જવું એટલે ફરગેટ. માર્ક માય વર્ડ્સ હી વિલ ફર્ગેટ એની એટલે હિઝ અને વર્ષગાંઠ એટલે એનિવર્સરી ઉચ્ચાર નીચે લખેલો છે. સો માર્ક માય વર્ડ્સ હી વિલ ફર્ગેટ હિઝ એનિવર્સરી. બોલો, માર્ક માય વર્ડ્સ હી વિલ ફર્ગેટ હિઝ એનિવર્સરી. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય છે લખી રાખ તે જુઠ્ઠું બોલી રહી છે. લખી રાખ તે જુઠ્ઠું બોલી રહી છે. માર્ક માય વર્ડ્સ શી ઇઝ, ક્રિયા ચાલુ છે અત્યારે, બોલી રહી છે. શી ઇઝ લાઈંગ. લાઈંગ એટલે જુઠ્ઠું બોલવું. લાઈ ક્રિયાપદ છે, લાઈ પાછળ આઈએનજી લાગશે. માર્ક માય વર્ડ્સ શી ઇઝ લાઈંગ. બોલો, માર્ક માય વર્ડ શી ઇઝ લાઈંગ, જુઠ્ઠું બોલી રહી છે. છેલ્લે એક વાક્ય તમને હું હોમવર્ક આપીશ, ખાસ યાદ રાખજો. લખી રાખ તે મનાઈ કરી દેશે, તે ના પાડી દેશે. માર્ક માય વર્ડ્સ હી વિલ, ના પાડી દેશે.
મનાઈ કરવી, ના પાડવી, એનું જે ક્રિયાપદ છે એ છે ડિનાય. ડિનાય. માર્ક માય વર્ડ્સ, હી વિલ ડિનાય. બોલો, માર્ક માય વર્ડ્સ, હી વિલ ડિનાય. અને છેલ્લું વાક્ય જે તમને હોમવર્ક આપું છું, કમેન્ટમાં લખવાનું છે, ગૃહ કાર્ય લખીને રાખો. ટૂંક સમયમાં તમારે કેવું છે, લખીને રાખો, હું ટૂંક સમયમાં અંગ્રેજી શીખી જઈશ. આ તમારે લખવાનું છે. લખીને રાખો, હું ટૂંક સમયમાં અંગ્રેજી શીખી જઈશ. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખવું, કમેન્ટમાં તમારે મને આ જણાવવાનું છે. મિત્રો, થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો. કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટમાં જરૂરથી જણાવશો, અને મિત્રો જોડે પણ આને શેર કરશો, અને લાઈક દબાવવાનું નહીં ભૂલતા.